સુંદરપુર જંગલમાં એક સુંદર દિવસ હતો. મંકુ વાંદરો ઝાડ પરથી મજાથી ફળ ખાઈ રહ્યો હતો અને સાથે જ ગીત ગાઈ રહ્યો હતો. દ્રાક્ષ, કેરી, સફરજન અને કેળું બધા ફળો ખાવું હું એકલો. શું વાત છે મંગુ, આજે તો તું બહુ જ ખુશ લાગે છે. શું કહું ગૌરૈયા રાણી, વરસાદ પછી આ સુંદર મજાના મોસમમાં તાજા તાજા ફળો ખાવાની કેટલી મજા આવે છે. વાત તો તારી સાચી છે. તો આવ તું પણ મારી સાથે ગીત ગા અને ઘણા બધા ફળ ખા. બંને જણા ગીત ગાવા લાગે છે અને એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદીને ફળો ખાવા લાગે છે. મંકુ બંદર કેળું ખાતા ખાતા કેળાનું છોતરું જમીન પર પાડી દે છે. ત્યારે જ ત્યાંથી મોલું રીંછ પસાર થઈ રહ્યું હતું અને તેનો પગ કેળાના છોતરા પર પડે છે અને તે ધડામથી કીચડમાં પડી જાય છે. મોલું મંકુને જોઈ લે છે. મંકુ, હું તને છોડીશ નહીં. અરે ભોલુભાઈ, ભૂલથી મિસ્ટેક થઈ ગઈ. દર વખતે તું મને હેરાન કરે છે. આ વખતે તો હું તારી ચટણી બનાવી દઈશ. મોલું રીંછ વાંદરાને પકડવા માટે ઝાડ પર ચઢવા લાગે છે. જેવો જ મોલું મંકુની પાસે પહોંચે છે, મંકુ છલાંગ લગાવીને બીજા ઝાડ પર જતો રહે છે અને થોડી જ વારમાં તો મંકુ છલાંગ લગાવીને તળાવની બીજી બાજુના ઝાડ પર જતો રહે છે. મોલું રીંછ બીજા ઝાડ પર ચઢે છે. આવો આવો, હવે પકડીને બતાવો. તને હું છોડીશ નહીં. જેવું જ મોલું રીંછ મંકુ વાંદરાને પકડવા માટે તળાવની પેલી બાજુ જવા માટે છલાંગ લગાવે છે, તે તળાવમાં જ પડી જાય છે. લાગ જોઈને મંકુ અને લવલી ગૌરૈયા ત્યાંથી જતા રહે છે. પછી મંકુ વાંદરો અને લવલી ગૌરૈયા પીકુ સસલાના ઘરે પીપળાના ઝાડ નીચે પહોંચે છે. ત્યાં જ પીકુ સસલું પોતાની બખોલમાંથી પાણી નીકાળી રહ્યું હતું. કેમ છે પીકુ સસલા? આજે તો અમારી સાથે રમવા પણ ન આવ્યો. કાલ રાતના વરસાદ પછી વાતાવરણ કેટલું સરસ થઈ ગયું છે. વરસાદના કારણે મારી બખોલમાં પાણી ભરાઈ ગયું છે. વરસાદી વાતાવરણ તારા માટે સારું હશે. હા, પણ તેણે તો મારું ઘર ઉજાડી નાખ્યું. હવે મારી પાસે રહેવા માટે કોઈ જ જગ્યા નથી. તમે લોકો જઈને રમો, મને તો મારી બખોલમાંથી પાણી કાઢવાનું છે. મંકુ વાંદરો પીકુ સસલાને ઉદાસ જોઈને ખૂબ જ દુઃખી થઈ જાય છે અને તેની મદદ કરવાનું નક્કી કરે છે. તું બિલકુલ ચિંતા ના કરતો, અમે તારી સાથે છીએ. આપણે લોકો મળીને તારા માટે કોઈ ઊંચી જગ્યાઓ પર ઘર બનાવીશું જ્યાં પાણી નહીં ભરાય. મુશ્કેલીના સમયે મિત્ર જ મિત્રના કામમાં આવે છે. પછી બધા તેમના મિત્ર પીકુ સસલા માટે નવું ઘર શોધવા માટે નીકળી પડે છે. મંકુ એક ઝાડ પરથી બીજા ઝાડ પર છલાંગ લગાવીને નવું ઘર શોધવાનો પ્રયત્ન કરે છે. તો લવલી ગૌરૈયા પીકુ માટે નવું ઘર આકાશમાં ઉડીને શોધવાનો પ્રયત્ન કરે છે. ત્યાં જ મંકુ વાંદરાને જંગલમાં મોટું કેરીનું ઝાડ મળે છે. હા, આ જગ્યા સરસ છે. અહીંયા પાણી પણ નહીં ભરાય અને પીકુ સસલું અહીં મજાથી રહી શકશે. હમણાં જ જઈને હું પીકુ અને લવલીને આ જગ્યા વિશે બતાવું છું. મંકુ દોડીને જાય છે અને પીકુ અને લવલીને નવા ઘર વિશે બતાવે છે. જંગલની વચ્ચે વચ્ચ એક મોટું કેરીનું ઝાડ છે. ત્યાં પાણી નહીં ભરાય અને મીઠી મીઠી કેરીઓ ખાવા મળશે. શું વાત છે! ચાલો આપણે ત્યાં જ જઈએ. મંકુ વાંદરો પીકુ અને લવલીને લઈને તે કેરીના ઝાડ પાસે જાય છે. તે ઝાડ પર એક વૃદ્ધ ઘુવડ રહેતું હતું. વાહ, આ જગ્યા તો ખૂબ જ સરસ છે. કેરીના ઝાડની નીચે જ હું મારું ઘર બનાવીશ. હા, હું પણ કેરીના ઝાડ ઉપર કેરી ખાવા આવીશ. હું કેરીના ઝાડની ડાળી પર મજાથી હિંચકા ખાઈશ. ઉપર બેઠેલું ઘુવડ ત્રણેય જણાની વાતો ધ્યાનથી સાંભળતું હતું. આ ઝાડ તમારું નથી. નીકળો અહીંયાથી. હું વર્ષોથી આ ઝાડ ઉપર રહેતો આવી રહ્યો છું. મારા સિવાય આ ઝાડ પર કોઈ રહી શકતું નથી. અરે અરે, આવું કેમ થઈ શકે?
અને એમેય અમે ઝાડની ઉપર નહીં નીચે ઘર બનાવીએ છીએ અમારા દોસ્ત પીકુ સસલા માટે. એ બધું મને ખબર નથી. આ ઝાડની ઉપર કે નીચે કોઈ જ રહી શકતું નથી. આ ઝાડ જંગલનું છે અને જંગલના બધા જ ઝાડ ઉપર બધા જ પક્ષીઓ અને પ્રાણીઓનો અધિકાર છે. તો ઝાડની નીચે કોઈને ઘર બનાવવાથી રોકી નથી શકતો. હું ભલે આ કરું કે હું ભલે પેલું કરું, મારી મરજી. હું નહીં માનું તમારી કોઈ પણ અરજી. તમે મને ઓળખતા નથી. મંકુ નામ છે મારું. એક જ મિનિટમાં આ ઝાડ પરથી તમને ઉખાડીને મૂકી દઈશ. હા, હું તને મારી ચાંચથી એટલું મારીશ ને, આખા શરીર પર ખાડા થઈ જશે. ઊભા રહો બંને જણા. મને લાગે છે આ વૃદ્ધ ઘુવડ અહીં એકલું રહે છે અને તેથી જ ચીડચીડિયું થઈ ગયું છે. જો આપણે તેને પ્રેમથી સમજાવીશું ને તો તે જરૂર સમજી જશે. હા, પીકુ વૃદ્ધ ઘુવડ અને વાંદરાની લડાઈ શાંત કરાવે છે. વરસાદના દિવસોમાં મારી બખોલમાં પાણી ભરાઈ ગયું છે. તેથી મારા મિત્રો મારા માટે નવું ઘર શોધી રહ્યા છે. જો તમને ગમતું ના હોય તો અમે અહીંથી જતા રહીશું દોસ્ત. મેં તને આટલું ખરું ખોટું સંભળાવ્યું, છતાં પણ તે મને દોસ્ત કહ્યો. હા હા, કેમ નહીં? શું તમે મારા મિત્ર બનશો? હા હા, કેમ નહીં. મારું કોઈ મિત્ર નથી અને બધા મને ઘરડો કહીને ચીડવે છે. તું આ ઝાડની નીચે ઘર બનાવીને રહી શકે છે દોસ્ત. જોયું મંકુ, પ્રેમથી કઠોર હૃદય પણ પીગળી જાય છે. હવે તમે પણ તેની સાથે મિત્રતા કરી લો. પીકુ તે કેરીના ઝાડની નીચે ઘર બનાવી લે છે. બધા એકબીજાના સરસ મિત્રો બની જાય છે અને બધા રાજી ખુશીથી રહેવા લાગે છે.